બેટા, લે જગમાલ, તને હું આ પાવો આપું અને જીવન, તને હું આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ તમારે સંકટ પડે ત્યારે આ પાવો ને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ.
જઈશું ભાઈ. તો હાલ આપણે છે ને મામાને ગામ વઢવાણ જાતા રહી. અરે બેન, અમને પગી મામાનું ઘર બતાવો ને. તમારા પગી મામાનું પૂછો છો ને? અરે તો હું જ તમારી મામી છું. અને જો એ ઓલું હામે રહ્યું ને ઈ તમારા મામાનું ઘર છે. તમે તમારે ઘરે જાઓ, હું થોડીક વારમાં આવું છું. પણ જોજો હો, સોનેરી હોકાને અડતા નહીં ને ગાદી ઉપર બેસતા નહીં બે જણા. બહુ સારું, લ્યો જાવ જોઈ. ભલે મામી. ભાઈ જીવન, આ મામીએ આપણને ના પાડી ને એટલે મારે તો ગાદીમાંથી બેહવું છે ને હોકોય પીવો છે હો. હું આ ગામનો પગી છું અને સતા મારી ગાદી ઉપર તમે બેઠા, સોનેરી હોકો પણ પીધો. તો કોણ છો તમે? નીકળો મારી ઘરની બહાર. અને જો તમારે હોકો પીવાનો શોખ હોય તો ગારાની ચલમ કરીને પી લેવી જોઈએ. નીકળો મારી ઘરની બહાર. એમને તો હવે તમે જોઈ લેજો. તમારો આ સોનેરી હુકો તો હું જરૂર ને જરૂર પીશ. અરે બહુ મોટા પીવા વાળા જોયા. હાલતા થાવ, હાલતા નીકળો, ઘરની બહાર નીકળી જાઓ. અરે હું તમને કહું છું, આ આપણા બે ભાણિયા આવ્યા હતા તે ઈ ક્યાં ગયા બે? અરે કોણ? આપણા ભાણિયા. બે છોકરા આવ્યા હતા કે તેને તો મેં કાઢી મૂક્યા. કાઢી મૂક્યા? અરે આ તો હું કર્યું? ઈ બે બિચારા તો આપણા ભાણિયા હતા, મેં જ સિંધાડ્યું તું ઘર. અરે હા, તો મારી બહુ મોટી ભૂલ થઈ. એ બિચારા ક્યાં ગયા હશે? ભાઈ જીવન, આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને આપણને જાકારો દીધો. મામા ઉઠીને આવું કરે, આપણને ગાળાની સલમ પીવાનું કે આપણું આવું અપમાન. જીવન, તું આયા જ ઊભો રહે. હું હમણાં ને હમણાં સોનેરી હોકાની ચોરી કરતો આવું. વેચી દઈને તો એનું ઘણું ધન આવશે ને આપણે મોટા માણા થઈ જાવું, મોટા માણા. અરે ભાઈ જીવન, બોલ ભાઈ જગમાલ. આ ગામના મુખી તરીકે આ ગામના મુભાદાર માણસ આપણે. હા, આપણે આ ગામની પ્રજાની બરાબર ધ્યાન રાખવી જોઈએ. તો આપણા ઘોડા હાબદા કર, આપણે આખા ગામની સીમમાં આંટો મારવા જવું છે. બહુ સારું ભાઈ, ચાલ.
અરે ભાઈ જીવન, બોલ ભાઈ જગમાલ. હાલી હાલીને આપણે બહુ થાક્યા હો. ધોમ તડકો છે, મને તો બહુ તરસ લાગી છે ભાઈ. અરે જગમાલ, હમણે આપણે ઘેર પહોંચી જશું. ઘરે જઈને પાણી પીજે. અરે ભાઈ, ઘરે પહોંચાય એવું નથી. આ નજીકમાં ક્યાંક પાણી મળે તો વધારે સારું. અરે જગમાલ, સામે કોઈ પનિયારી પાણી ભરી રહી છે. પાણી પી અને જલ્દી પાછો આવજે. હા ભાઈ, અહીંયા આપણા ઘોડા રાખ. થોડી જ વારમાં હું પાણી પીને પાછો આવું છું. બહુ સારું ભાઈ. અરે જુવાન, તમે કોણ છો અને આયા શું કરવા આવ્યા છો? અરે મને ન ઓળખ્યો? હું ખારી ખાવડનો જગમાલ, આ ગામના મુખી તરીકે આ ગામનો મોભાદાર માણસ. પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો? હું કાળુવેલ દેવી પૂજકની દીકરી ગોમત છું. તો પાણી પાછો? ના ના જગમાલ, અમારા હાથનું પાણી તમારે ના પીવાય, કારણ કે તમે રહ્યા મોભાદાર માણસ અને અમે તો નિસુવરણ કહેવાય. શું કીધું? પાણી તો શું? પહેલી જ નજરે ભાળતા હૈયાએ નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા ખાવા છે. અરે આ શું બોલ્યા તમે? આખી જિંદગીનો સાથ? જગમાલ, તમે જો પ્રીતે બાંધવાની વાત કરતા હોય ને તો વિચારીને કહેજો હો. જન્મો જન્મની વાત કરીને પછી પાછળથી દગો તો નહીં દ્યો ને. અરે ગોમત, અમારી હથેળીમાં પાણી આપ, પછી હું પાણી પીશ. હા, આ પાણીના એક એક ટીપા સાથે હું પ્રતિજ્ઞા લઉં છું કે હથેવાળો વેળવીશ તો ગોમતારે આ દુનિયાની તમામ સ્ત્રીઓ મારી મા બેન છે. તો લ્યો જગમાલ, મારા ભવો ભવના સાથી, લ્યો તમને પાણી પીવડાવું. હરખે હરખે આવ્યા મારા દલડા તમથી, લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે. ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત. પગે રાઠોડ તેરી મોજડીને, માથે કસુંબર પાઘરે ગોરી, માથે કસુંબર પાઘરે. અરે તું તો છે મનનો મિત્ર રે મારો, તું તો છે મનનો મિત્ર રે, તે ચોર્યું મારું ચિત્ત રે. ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની
ઠુમકા લાજે જગમાં હાસી થાય રે ગોરી જગમાં હાસી થાય રે એ જાન જોડીને આવજે મને તારી તે સંગે લઈ જજે તારી જોઉં છું વાટ નીત નીત રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત હે ગોરી હરખે હરખે આવ્યા મારા દલડા તમથી લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે એ હાલો ને કરીએ પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હે ગોરી હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ પ્રીત એ હાલો ને કરીએ પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હા ગોરી હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ પ્રીત અરે જગમાલ, પાણી પી લીધું હોય તો ઊભો થા, આપણે મોડું થાય છે. અરે જીવન, મને મારી ગોમતને નીરખીને જોવા દે. તો ધીરે ધીરે હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, આ તો શું બોલે છે? તું ભાનમાં તો છે ને? અરે કેવી વાત કરે છે, હું પૂરેપૂરો ભાનમાં જ છું. અરે જગમાલ, આ તો કાળી વેલ દેવી પૂજકની દીકરી, એને આપણે નાતે નેડો ન લાગે. જગમાલ, અરે કેવી વાત કરે છે ગાંડા જેવી. ભાઈ તું હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, મારું કીધું માન અને ઘેર હાલ, આનો નિયમ આમ મેલડી કરશે. તે કીધું કે આનો ન્યાયમાં મેલડી કરશે. હું મારો પાવો વગાડું છું, તું તારી વીણા વગાડ. પાવાના સુરની દેવ હમણાં હાજર થશે. બહુ સારું ભાઈ જગમાલ. બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તો સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે, ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કળની દેવમાં મેલડી, એને કેમ કરી ભૂલાય? ઈ તો મારો ભવ ભવનો સાથ છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત ન માગતી. ગોમત સિવાય તમારી 1000 વાત માનવા તૈયાર છું. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં 1.25 લાખની મેઘાડંબર ચુંદડિયું છે, તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને 1.25 લાખના મેઘાડંબરની ચૂંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ. સોરીયું કરવા હાલો તારો જગમાલ, સોરીયું કરવા હાલો તારો જગમાલ. મેલડી તારી ભેરો મારા જગમાલ, મેલડી દેવો ભેરો મારા જગમાલ. સોરીયું કરવા હાલો તારો જગમાલ, સોરીયું કરવા હાલો તારો જગમાલ. મેલડી તારી ભેરો મારા જગમાલ, મેલડી દેવો ભેરો મારા જગમાલ.
અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર થાવ. જી શહેનશાહ. આપણા રાજની ખજાનામાં સવા લાખના મેગાડમર છે. અનેક રાજ્યોની નજર એના ઉપર છે. તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો. ખાસ પહેરો રાખશું. હે માં મેલડી, તારા નામની મૂંછ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. હા, કેવા સવા લાખના મેગાડમર છે. એક છે લાખનું, એક છે સવા લાખનું. લાખનું છે એમાં મેલડી હાટું, સવા લાખનું છે એ મારી ગોમતને ઉઠાડીશ. આ મેગાડમર ચુંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે. દેવમાં મેગાડમર. પણ બેટા, આ તો લાખનું મેઘાડંબર છે. તું સવા લાખના મેઘાડંબરનું શું કરીશ? અરે માં, આ લાખનું મેગાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેગાડમર છે એ તો મારી ગોમત ઓઢશે. પણ જગમાલ, મેઘાડંબર લેવા તો તને મેં મોકલ્યો તો સવા લાખનું તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમતને ઓઢાડ. અરે માં, લાખનું મેગાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? સવા લાખનું મેગાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આળે તો કેવી રૂડી લાગે. પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કહ્યું તું માન બેટા. અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. તમે આવી ગયા? અરે ગોમત, તું જોતો ખરી હું શું લાવ્યો છું? ઓહો, લાખ રૂપિયાનું મેઘાડંબર. હા ગોમત,
નવી સાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે શિર તાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે ઘોડ રાજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી હું ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે જગમાલ, તમે મારી એક વાત માનશો? એક તો શું 1000 વાત માનવા તૈયાર છું. કે તો પૂનમનો ચાંદ ઉતારી દઉં, કે તો મારા પ્રાણ પણ આપી દઉં. અરે અરે જગમાલ, આવું હું કરવા બોલો છો? તમે તો કરોડ વરના થાવ. મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘાડંબર ચૂંદડી તમે મને લાવી આપો. અરે ગોમત, એમાં શું, મારી વાટ જોજે. હમણાં જ આવી મેઘાડંબર ચુંદડી લાવી આપીશ. રાજા, તું સૂતો હોય તો જાગજે. હું તને ચેતવવા આવી છું રાજન. જગમાલ તારે ત્યાં મેઘાડંબરની ચુંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નિંદરમાંથી જાગને આ ચોરી થાતી રોક. અરે સિપાહીઓ, એક કવતા 21 હાજર છો. જી શહેનશાહ. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાજની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો. જેવો હુકમ.
રાજમાંથી ચોરી કરતા પકડાઈ ગયો છે, તો લ્યો આ ગુનેગાર. અરે સિપાહીઓ, એના તોપના નાળસે બાંધી દો એને. બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળસે બાંધી દઈ. હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે માં તું લીલુડી રાખજે વડી અમે બાલુડા ને તું માડી હા અમે બાલુડા ને તું માડી તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો તું ભૂલ્યો ભક્તિ ના ભાવો હવે કે છે વારે આવો હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે હું ગોમતના પ્રેમમાં ભૂલ્યો હું અભિમાની થઈને ભૂલ્યો હું તો અભિમાની થઈને ભૂલ્યો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો મને વાલો લાગે તારો પાવો વગાડને તારો પાવો હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું હે યાદ કરું છું અંતરથી આવો મારી જેલમાંથી છોડાવો મારી જેલમાંથી છોડાવો હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો હાલ છોડાવો કરજે તાવો સુખેથી ઘેરે જાવો હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે એ આવો વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું માં જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો એ હવે જેલમાંથી ને છોડાવું હું મેલડી વારે આવું હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે એ આવો વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. એ વારે આવું વારે આવું વારે આવું હું મેલડી વારે આવું
અરે સિપાહીઓ, બાંધી દો એને. બેટા જગમાલ, તે મને યાદ કરી? હા માં, આ સંકટમાંથી મને ઉગાર માં. હું તને મદદ તો કરું દીકરા, પણ પછી ગોમતનું શું? અરે માં, ગોમતને તો ઘીરે જઈ બાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ. બેટા જગમાલ, વિચારીને બોલસ ને, તું બોલીને ફરી ન જાતો હો દીકરા. અરે માં, હું કાંઈ બોલીને ફરું? તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે. તેથી જો લે, હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું. ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ ન વરસાવો ને, તો હું તારા બાપની દેવી નહીં. જય હો માં બેન. અરે સિપાહીઓ, સાપી દો પલીતો. જી મહારાજા. પલીતો તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે. અરે હા સિપાહીઓ, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી એને વિદાય કરો. બહુ સારું મહારાજા. હા, માને વચન તો આપ્યું છે કે ઘીરે જઈને હું ગોમતને કાઢી મૂકીશ, પણ ગોમતને થોડી ભૂલાય? એ તો કહેવાનું હોય. ગોમત તો મારો ભવ ભવનો સાથ છે. જગમાલ, જગમાલ, તમારી આવી હાલત કોણે કરી? તમારી આવી અવદશા? અરે ગોમત, ધોળકાના રાજની અંદર હું ચોરી કરવા ગયો, ત્યાં મને બંધેવાન કર્યો, એને મારી એવી હાલત કરી. માં મેલડીએ મને છોડાવ્યો અને માં મેલડીને કીધું તું કે ઘીરે જઈ અને ગોમતને હું ઘરની બહાર કાઢી મૂકીશ. હે, આ શું બોલ્યા જગમાલ? જગમાલ, તમે મને હંમેશને માટે ભૂલી જાશો? તમે તમારી ગોમતને ભૂલી જાશો જગમાલ? અરે ગોમત, એ તો કહેવાનું હોય, કાઢી થોડી મૂકવાની હોય. બેટા જગમાલ, તે મને વચન આપ્યું હતું કે ગોમતને હંમેશ માટે ભૂલી જઈશ. હું પાવાના રાગની દેવી માં મેલડી. તું મને છેતરીને તે આપેલું વચન ભૂલવા તૈયાર થયો છે? અરે માં, ગોમતને થોડું ભૂલી જવાય? ગોમતના રૂપ સામું તો જો માં. માને દીધેલ વચનની આમન્યા ન રાખે એ દીકરાનું આ જગતમાં કોઈ દી ભલું ન થાય. જગમાલ, તું ભલે મારું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે કોઈ દી મારો વેણ ઉઠાવતો નથી. લાવ, મારા એ દીકરા જીવનને બોલાવું. અરે માં, મને બોલાવવાનું કારણ? સાંભળ બેટા જીવન, તારા માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. મને જણાવ કે તારે મારી કોર રહેવું છે કે તારા ભાઈ કોર? અરે માં,
હું તો તારા દીનો જ છું અને તારા દીનો જ રહેવાનો છું. મને તારી પાસેથી આ જ અપેક્ષા હતી દીકરા જીવન. તો સાંભળ જગમાલ, આજથી હું તમારા વંશના 2 વાડા પાડું છું. મને કોઈ પરવા નથી માં. જગમાલ, તારા કૈરા તું ભોગવ. અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને. મારે તો જોઈએ ગોમત, ગોમત ને ગોમત. અરે ગોમત, વલભીપુરના પાદરમાં વણજારાની પોઠું જાય છે. ભલે માં મેરડી આપણી પાસેથી ખસી જઈ, પણ આપણો ઠાકર તો આપણા ભેગો છે ને. હા, એટલે હું ચોરી કરવા જાઉં છું. માં મેરડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે. જગમાલ, તમારે હજી ચોરી કરવા જાવ છે? હા ગોમત. જગમાલ, તમે ચોરી કરવા જાવ તો શું, પણ એટલું યાદ રાખજો કે મને 5 મહિનાના ઓધાણ છે. એટલી વાત યાદ રાખજો હો જગમાલ. અરે ગોમત, તારા આયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ. દેશમાં નૂરિયા મસાણી અને ચીંજુડી ઝાપડીનો ત્રાસ વધી ગયો છે દીકરા. આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નૂરિયા મસાણીને મારવો છે. અરે માં, મારે પણ કામરૂ દેશમાં આવવું છે. તો તમે કામરૂ દેશમાં જતા હોય તો મારે પણ કામરૂ દેશ જોવો છે અને નૂરિયા મસાણીને પણ જોવો છે. આ મારું રેવું છે પણ માં. માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હે કામરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. હાલ તું સંગે રેજે, કામરૂ દેશ મન મે
મેલી દેજે એ હવે હાલ માડી હાલ તું સંગે રેજે કામરૂ દેશ મન મેલી દેજે એ મેલવીરા મેલ મારો ગડો માર્ગ મેલીને વિરાવે ગડો રે મેલવીરા મેલ મારો ગડો માર્ગ મેલીને વિરાવે ગડો રે જીવતા માણસના માંસ ખાતો પરતો થઈને વાદમાં તો જીવતા માણસના માંસ ખાતો પરતો થઈને વાદમાં તો હે માડી અનેક દાંતો માર્યા તમે અનેક ભગતો તાર્યા તમે એ માડી અનેક દાંતો માર્યા તમે અનેક ભગતો તાર્યા તમે હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં એ આલોપા થઈને તારી સાથે રહું નુરિયા મહાણીને ટાળી દઉં આલોપા થઈને તારી સાથે રહું નુરિયા મહાણીને ટાળી દઉં હે ધન્ય ધન્ય મારી મેલડીમાં વંદન વંદન તને મેલડીમાં એ હવે ધન્ય ધન્ય મારી મેલડીમાં વંદન વંદન તને મેલડીમાં હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં એ હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ભેગો આવું હાલ વીરા હાલ મારા જીવણિયા આજે બોલાવે મેલડીમાં હવે હાલ મારી હાલ તારી સાથે આવું કામરૂ દેશમાં ફેરો આવું ક્યાં છે જીંજુડી જાપણી મેં એને માંસ લેવા મોકલી છે તો હજુ કેમ નો આવી મને ભૂખ લાગી છે જીંજુડી જામણી અરે જીંજુડી ઉડકણી અને તેના ભયોને
અહીંયા બોલાવ અને ભૂતિયા વડની ચોકે સોંપી દો અને ભંગીને મસાણની ચોકે સોંપી દો. ક્યાં ગયા ઉડણકી ને એના ભાઈઓ ને ભૂંગીને પણ બોલાવું. ઉડણકી, તારે અને તારા ભાઈઓ ભૂતિયાવળની ચોકી કરવાની છે અને ભંગી, તારે મસાણની ચોકી કરવાની છે. જીવતું કે મરેલું માંસ નૂરિયાની સામે હાજર કરો. અરે માં, આપણે કામરૂ દેશમાં તો આવી ગયા, પણ પહેલા મારે મસાણ જોવું છે. ભલે બેટા, પણ તારા પર કોઈ સંકટ ન આવે એટલે તારું રક્ષણ કરવા હું અદ્રશ્ય રૂપમાં તારી સાથે આવું છું. બહુ સારું માં, હું જાઉં છું. હા, બહુ સારું. હાલ ને હાલ હું મસાણની ચોકી કરું છું. મસાણમાં એક જીવતું માંસ આવ્યું છે. તો ચાલો ઉડણકીને જઈને ખબર આપો કે માયાવી શક્તિથી એને ભોળવી અને નુરિયા પાસે લઈ જાય. ઉડણકી અને એના ભાઈઓને મેં માંસ લેવા મોકલ્યા. હજુ કેમ ન આવ્યો? લાવ, ભૂતિયા વડે તપાસ કરું. અરે જુવાન, જુવાન, મુજ દુખિયારીની મદદ કરો. મારા ભાઈને બચાવો. એક રાક્ષસ એને હેરાન કરે છે. ક્યાં છે પેલો રાક્ષસ? ચાલો હું તમારી હારે આવું છું, મને બતાવો. ઈ તો તને છેતરવા માટે મેં કીધું તું. મારે તો તારું તાજું માંસ જોઈ છે. હવે તું જો મારું સાચું રૂપ. અરે માં, તું કહેતી હતી કે હું અદ્રશ્યમાં તારી હારે છું. અરે માં, મને મોતના મુખમાંથી બચાય, ન કે આ રાક્ષસો મને મારી નાખશે. માં, મારા સાચા ભક્તને રંજાડનાર રાક્ષસો, હમણાં ને હમણાં તમારો વધ કરીશ. મરવા માટે તૈયાર થઈ જાઓ.
તેના ભાઈઓને મેં માંસ લેવા મોકલ્યા છે તો હજુ કેમ ન આયા? લાય જઈને તપાસ કરું. હું મુરિયો મસાણી. મારી જીંજુડીને મારનાર તું કોણ? હું માં મેલડી, અસુરોનો નાશ કરીને નિર્દોષના જીવોનું રક્ષણ કરનાર માં મેલડી. અને તારી ચીંજુડીને નકટી કરીને વાવમાં મારી એટલે આજથી મારું નામ જગતમાં નકટી વાવની મેલડી તરીકે પ્રચલિત થશે. અને હવે તારો પણ અંત નજીક છે. મોતને ભેટવા તૈયાર થઈ જા. તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.